વિડીયોની અંદર સૌરાય ટ્રેક્ટર જોઈ રહ્યા છો. સૌરાય ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટ વેચવાનું છે. ટ્રેક્ટર ટ્રેલર સાવ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. હું તમને ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને ડીઆર કિસાન ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. અમીનભાઈને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અમીનભાઈને આ ટ્રેક્ટર અને સાથે એક ટ્રેલર છે, બંને વેચવાના છે સાવ વ્યાજબી ભાવે. સૌપ્રથમ ટ્રેક્ટરની માહિતી આપું તો ટ્રેક્ટર છે સૌરાજ 735 એફી ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા ટ્રેક્ટરના ઓનરનો આમીનભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. જો તમે ટ્રેક્ટર ટ્રેલર રૂબરૂ જોવા જાવ તો આમીનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 1998ના મોડલનું ટ્રેક્ટર છે, પણ અત્યારે ટ્રેક્ટરનું કન્ડિશન 100% જોવા મળશે. સાથે એક તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. તે પણ ટ્રેલર પણ એકદમ સારું છે. ખોડિયાર વેલ્ડિંગ વર્કર્સ ખોડિયાર કંપનીનું આ ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, કંપની કલરમાં આખું ટ્રેલર છે. ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા આમીનભાઈનો કોન્ટેક કરી લેજો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. બંનેની કિંમત 2,65,000 2,65,000માં ટ્રેક્ટર ટ્રેલર બંને મળી જશે. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને હડાલા ગામે જોવા મળશે. હવે આ સેટ લેવો હોય તો આમીનભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. આમીનભાઈ નામ 820013 વાળા નંબર ઉપર ફોન કરી સેટ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.